भावनगर शिशु विहार लोकसेवक मानभाई भट्ट ने 112मी जन्म प्रसंगे शिशु विहार ना प्रग्राण में कोरोना वॉरियर्स विषय इस चित्र स्पर्धा नु आयोजन करवामां आव्युं हतुं, जेने लईने 180 विद्यार्थी भाग लीधो। 48 चित्रकार ने शिशु विहार में निमंत्रण आपवामां आव्युं अने मार्गदर्शन अने प्रमाणपत्र एनायत करवामां आव्या, जेमां सोशियल डिस्टन्स साथे स्थितिगतता वच्चे पण आ कार्यक्रमनुं संकलन हिनाबेन भट्ट, कृपाबेन ओझा तथा रमेशभाई गोहिल द्वारा करवामां आव्युं हतुं। आ प्रसंगे भावनगर नगरपालिकानी आरोग्य सेवा द्वारा 30 વધુ નાગરિકોનો કોરોના ટેસ્ટ પણ વિનામૂલ્યે કરવાની સુવિધા ડોક્ટર શક્તિસિંહ ગોહિલ તથા શ્વેતાબેન પટેલ દ્વારા આપવામાં આવી હતી। ભાવનગર નવજીવન કેળવણી મંડળ આયોજિત વ્યાખ્યાનમાળામાં શિશુ વિહાર સંસ્થાના મંત્રી ડોક્ટર નાનકભાઈ ભટ્ટનું કેળવણી રત્ન શિક્ષક વિષયક માર્ગદર્શન કરવામાં આપવામાં આવ્યું હતું, અને જેટલું સ્તર ધરાવતા માસ્તરની રાષ્ટ્રીય ઘડતરની મહત્વની ભૂમિકા છે। શિક્ષકોના સામાજિક ઉત્તરદાયિત્વ વિષયે માનનીય વિચારો પણ આપવામાં આવ્યા હતા। સિહોર તાલુકાના અંતરાળ વિસ્તારમાં વિદ્યાર્થીઓને હ્યુમન રિસોર્સ તરીકે કેળવણી શિક્ષક વિદ્યાર્થીને જવાબદાર બનાવે છે, મહેનતું બનાવે છે, તે મુખ્ય વિચાર પ્રવચન માળામાં વ્યક્ત કરવામાં આવ્યો હતો। અને 14 ઓગસ્ટે શાળાના પ્રગ્રહણમાં યોજાયેલ કાર્યક્રમ સમયે શિશુ વિહાર સંસ્થા એ ઉપસ્થિત શિક્ષકોને માર્ગદર્શન સાહિત્ય પણ આપ્યું હતું। સુરત શહેરમાં સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશનના અગ્રણી ઘનશ્યામભાઈ બિરલાએ પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ કરી અને અનોખી રીતે શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરવામાં આવી હતી। સફાઈ કર્મચારીઓ તેમજ ફાયર બ્રિગેડના જવાનોને માસ્ક તેમજ સેનિટાઇઝ વિતરણ કરવામાં આવ્યું હતું। સુરત શહેરમાં સામાજિક કાર્ય માટે સ્વજનો એની યાદમાં લોકોના હૃદયમાં કાયમ રહે તેવા ઉદ્દેશ સાથે શહેરના સામાજિક અગ્રણીને સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરતના પ્રમુખ તેમજ રેડ ક્રોસ બ્લડ બેંકના કોઓર્ડિનેટર ઘનશ્યામ બિરલા દ્વારા પોતાના પિતા રામદેવ પીર બાબાના મંદિરના બગસરાના ભૂમિદાતા સ્વર્ગસ્થ છગન ભગતની પુણ્યતિથિ નિમિત્તે રેડ ક્રોસ બ્લડ બેંક અડાણીમાં બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। કાર્યક્રમ સંસ્થાના કોઓર્ડિનેટર ડૉક્ટર મુકેશ પંડશાલા, ઘનશ્યામ પાદરા, બ્રહેશ માંગ રોડિયા કોર્પોરેટ, દેવરાજભાઈ ટીબી સામાજિક અગ્રણી પ્રવીણ પીપરડી, રાજુભાઈ ગૌદાની, અરવિંદ પટેલ જેવા સામાજિક અગ્રણીઓએ ખાસ ઉપસ્થિત સાહેબ નામ તમારું? હું ડીબી ભટ્ટ, એસઆઈ મોટાવાળા છે વોર્ડ। આજે માનનીય શ્રી ઘનશ્યામભાઈના પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે એમણે આજે અમારા સફાઈ કામદારો અને સુપરવાઇઝર સ્ટાફને સેનિટાઇઝર અને માસ્કનું વિતરણ કરી અને એક ઉમદા કાર્ય કરેલ છે।
અને એને અમે ખૂબ હૃદયપૂર્વક આવકારીએ છીએ. આજ દિન સુધી આવી સંસ્થાઓ કોઈ આટલી મદદ માટે કે આવા કામ કરવા માટે આવતી નથી, જે ખરેખર આ કાર્યને બિરદાવવા લાયક છે. અને સુરત જે અત્યારે બીજા નંબર પર આવેલું છે એના પરથી પહેલા નંબર પર આવવા માટે સફાઈ કામદારો અને સફાઈ સ્ટાફ એનો જો જુસ્સો વધારવામાં આવે તો સુરત કદાચ એક નંબર પર પણ આવી શકે. આ તકે ઘનશ્યામભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. થેન્ક યુ. નમસ્કાર. ઘનશ્યામ વસાણી બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત, કોઓર્ડિનેટર રેડક્રોસ બડબેન. આજરોજ મારા પપ્પાની 8મી પુણ્યતિથિ નિમિત્તે મોટા વરાછાની અંદર જે લોકો સફાઈ કામદારો છે તેને સેનિટાઈઝર અને માસ્કનું વિતરણ કરી અને એની તિથિને પપ્પાને યાદ કર્યા. બીજું કે હાલ જ્યારે સ્વચ્છતા અભિયાનની અંદર સુરતનો બીજો નંબર આવ્યો ત્યારે મને એવું થયું કે ખરેખર આપણા સાથા હીરો તો સ્વચ્છતાના જે કામ કરે છે એ છે, એટલા માટે એ લોકોને અમે સન્માન કરી અને એને એક નાનકડી અમારાથી બને એટલી ગિફ્ટ આપી. તેમજ અમે એક રક્તદાન કેમ્પ અડાજણની અંદર રેડક્રોસ બ્લડ બેંકમાં કર્યો, ત્યાં પણ રક્તદાતાઓએ રક્તદાન કર્યું. અને તેમજ સુરતની અંદર જે ફાયર સ્ટેશન છે એના કર્મચારીઓને પણ અમે સન્માનિત કરી અને એક અમારી પપ્પાની યાદ લોકોના હૃદયમાં કાયમ કઈ રીતે રહે એવી પ્રયત્ન કર્યો. તેમજ આ તકે હું સર્વે મિત્રોને વિનંતી કરું છું કે ખરેખર આ સફાઈ કર્મચારીઓ જ આપણા સાચા વોરિયર છે, બીજા પણ હશે પણ એ લોકોને ખરેખર સન્માનિત કરી અને આપણે એકની સેવાઓને બિરદાવી જોઈએ. આ તકે મોટા વરાછાના જે સ્ટાફની અંદર જે લોકોએ અમને આ પ્રોગ્રામ કરી અને સોશિયલ ડિસ્ટન્સ સાથે જે એ લોકોએ જે અમને સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. અમરેલી જિલ્લાના સાવરકુંડલા માનવ મંદિરમાં મનોદિવ્યાંગ દીકરીના છઠ્ઠા લગ્ન કરવામાં આવ્યા. માનવ મંદિરના ભક્તિબાપુની નિશ્રામાં રખડતા ભટકતા 55 નિરાધાર મહિલાઓનો આશ્રય અહીંયા લઈ રહી છે. આ મનોરોગી મહિલાઓમાં 7 મહિના પહેલાં માનવ મંદિરમાં દાખલ કરવામાં આવી હતી. મનોરોગી મહિલાઓના સાજિદ હતા, તેમના પરિવારને બોલાવીને ભક્તિબાપુના આશીર્વાદથી લગ્ન કરવામાં આવ્યા હતા. સાવરકુંડલાથી 5 કિલોમીટર હાથીસણી રોડ પર આવેલા માનવ મંદિર આશ્રમ આવેલ આ માનવ મંદિર આશ્રમના નિરાધાર રખડતા ભટકતા મનોરોગી મહિલાઓને વિનામૂલ્યે દાખલ કરીને સારવાર આપવામાં આવી ચૂકી. મોટાભાગના રોડ પર રખડતી ભટકતી પાગલ મહિલાઓને પોલીસ મૂકી જાય છે. આ માનવ મંદિરમાં ગુજરાત સહિત અનેક જગ્યાઓની 55 જેટલી મહિલાઓ અહીંયા સારવાર લઈ રહી છે. તમામ મહિલાઓનો એક એક રૂમ નજર માટે રાખવામાં આવ્યો છે. ઉપરાંત દુઃખ સાથે બી વાત પણ કરવામાં આવે છે. હાલમાં 5 જેટલી મનોરોગી મહિલાઓ સાજી થઈ ગઈ છે, જે તમામને જુદા જુદા વિસ્તારમાં જુદી જુદા શહેરોમાંથી પોલીસ મૂકી ગઈ છે. હવે સાજી થતાં પોલીસ પણ મદદ નથી કરતી અને જે સાજી થયેલી મહિલાઓ છે તેમના પરિવારનો સંપર્ક કરતા તેઓ પણ સ્વીકારતા નથી. પોતાના પરિવારના સભ્યોને જ્યારે સાજા થતા તેઓ પણ સ્વીકારતા નથી, તે પણ એટલી દુઃખની જ વાત કહી શકાય. જાણે કે માનવતા મરી પરવારી હોય તેવા પણ ક્યારેક ક્યારેક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ સંસ્થાએ સેવકે પ્રવૃત્તિ કરી અને દુઃખી મહિલાઓને સંભાળ રાખે છે અને સાજા કરે છે અને બાદમાં પરિવાર સ્વીકારતો નથી. આ એક પણ એક જાતની વિકૃતિ જ કહી શકાય સમાજમાં જે જોવા મળી રહી છે, જે દુઃખ. માનવ મંદિરનો જે હેતુ હતો એ સિદ્ધ થઈ રહ્યો છે. આજરોજ આજે માનવ મંદિરમાંથી સાજી થયેલી આ 6ઠી દીકરીના લગ્ન થઈ રહ્યા છે એનો મને ખૂબ જ આનંદ છે. ખૂબ જ અંદરથી ઉત્સાહ મહેસૂસ કરું છું. અમારો જે હેતુ હતો કે રખડતી ભટકતી સમાજે તિરસ્કૃત કરેલી દીકરીઓને પુનઃ સમાજમાં સ્થાપિત કરવી, એ હેતુ સિદ્ધ થતો જાય છે. આજે બીજી 5 દીકરીઓ સાજી થઈ ગયેલી છે. અત્યારે માનવ મંદિરમાં 50 મનોરોગી બહેનો છે, એમાં 5 સાજી થઈ ગઈ. એના પરિવારનો અમે કોન્ટેક્ટ કરીએ છીએ તો એ લેવા નથી આવતા. મારી આ સમાજને કરબદ્ધ પ્રાર્થના છે કે સાજી થઈ ગયેલી દીકરીને પુનઃ તમે સ્વીકારો, એક્સેપ્ટ કરો. આ મનોરોગ છે, દવાથી મટી શકે છે. અને પોલીસ જે રોડે રખડતી ભટકતી દીકરીઓને મૂકી જાય તો મારી પોલીસને પણ એક વિનંતી છે, એની પાસે અપેક્ષા રાખું કે આ દીકરીઓને પાછી એના ઘેરે પહોંચાડવામાં માનવ મંદિરને મદદરૂપ થાય. મારું નામ રેખા છે અને મારા લગ્ન આજે માનવ મંદિરમાં છે અને મને બહુ ખૂબ ખુશી છે. હું માનવ મંદિરમાંથી સારવાર લઈને સાજી થઈ ગઈ છું અને 7 મહિનાથી હું માનવ મંદિરમાં એડમિટ હતી અને અત્યારે હું એકદમ સાજી થઈ ગઈ છું અને આજે મારા લગ્ન છે તો હું બહુ ખુશી છું. અને પૂજ્ય બાપુના આશીર્વાદ છે અમારી સાથે, એટલે અમે બંને જણા એમ કે આવી સેવા કરી એવી તમારા દિલની બધાની દુઆ અમારી સાથે રહી છે.